સ્વાગત છે મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ગણેશ ચોથ માટે ગણેશજીના પ્રિય એવા ચોખાના લોટના મોદક. તો ઉકડીચે મોદક માત્ર 2 ચમચી ઘીમાં બને, કોઈ દૂધ કે માવો વાપરવાની પણ જરૂર નહીં. એકદમ હેલ્ધી અને બહુ જ ખાવામાં ટેસ્ટી લાગે છે. જો તમને મારી રેસિપીઓ ગમતી હોય અને હજુ સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કર્યું હોય તો સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં આપેલી ઘંટી દબાવજો એટલે નવી નવી રેસિપીના નોટિફિકેશન આવે. તો ચાલો બનાવીએ. તો એના માટે મેં અહીંયા એક શ્રીફળ લીધું છે. શ્રીફળને ખોલી આ રીતે એનો શેષનો ભાગ કાઢી અને પાછળથી મેં થોડી એની છાલ પણ કાઢી લીધી છે. હવે મીડિયમ જે ખમણીનું ખમણ હોય એનાથી આપણે એને ખમણી લઈશું. તો આપણે 2 કપ જેટલું ફ્રેશ નાળિયેરનું ખમણ લેશું. અહીંયા જો તમારા પાસે ફ્રેશ ન હોય તો સૂકા નાળિયેરનું ખમણ પણ તમે વાપરી શકો છો, પણ વધારે સારો ટેસ્ટ આ ફ્રેશ ટ્રેડિશનલ જે રેસિપી છે એ ફ્રેશ નાળિયેરથી જ બને છે. તો આ રીતે મેં 2 કપ નાળિયેરનું ખમણ તૈયાર કરી લીધું છે. હવે નોનસ્ટિક પેન લેશું અને એમાં 2 કપ નાળિયેરનું ખમણ આ રીતે મેજર કરી હું ઉમેરી દઈશ. મિક્સ કરી 2 થી 3 મિનિટ જેવું આપણે એને મીડિયમ ફ્લેમ પર આ રીતે શેકી લઈશું. તો નાળિયેરમાં નેચરલી દૂધનો ભાગ થોડો હોય છે, એના લીધે થઈને જે સ્ટફિંગ છે એ ઢીલું ન થઈ જાય એટલા માટે થોડું તમારે આ રીતે એને શેકી લેવાનું. આ રીતે થોડું શેકાઈ જાય એટલે 1 કપ ગોળ. તો ગોળને મેં એકદમ ઝીણો ઝીણો કટ કરી લીધો છે અને આપણે એ ઉમેરી દઈશું. અને ગોળ પીગળે અને સારી રીતે નાળિયેર સાથે મિક્સ થઈ જાય એ રીતે આપણે એને મિક્સ કરીશું. તો થોડી વારમાં ગોળનું પાણી થશે અને પછી જે પાણી થાય એ થોડું ડ્રાય થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો હવેની જે પ્રોસેસ છે એને થતાં લગભગ 4 થી 5 મિનિટ જેવું લાગશે. તો આ રીતે હું એને સતત હલાવતા રહી મિક્સ કરતી જઈશ. અને ગેસની ફ્લેમ મેં અહીંયા મીડિયમ થોડી વાર માટે રાખી છે અને થોડી વાર માટે સ્લો રાખી છે. તો આ રીતે તો હવે ગોળ છે એ તમે જોઈ શકો છો નાળિયેરના ખમણ સાથે તો આ રીતે એકદમ સારી રીતે મિક્સ થઈ ગયો છે અને પાણી પણ થોડું થયું છે. તો લગભગ આપણે હવે 2 થી 3 મિનિટ જેવું એને થવા દેશું. એટલે થોડું જે આ ઘટ્ટ મિશ્રણ થઈ જશે અને પછી ઠંડુ થશે ત્યારે પણ આ થોડું ઘટ્ટ થઈ જશે. તો આ રીતે હવે થોડું જેમાં તમે જોઈ શકો છો પાણી બચ્યું છે. તો જ્યારે આવું થોડું જ પાણી બચ્યું હોય ત્યારે આપણે એમાં 5 થી 6 બદામના ટુકડા, અહીંયા તમે એકદમ ઝીણા ઝીણા ટુકડા કરીને પણ ઉમેરી શકો છો, મેં થોડા મોટા રાખ્યા છે. અને 5 થી 6 કાજુના ટુકડા આ રીતે ઉમેરી દઈશું. સાથે અડધી ટીસ્પૂન એલચીનો પાવડર અને 1 ટીસ્પૂન ખસખસ ઉમેરી મિક્સ કરી દઈશું. અને હવે તમે જોઈ શકો છો થોડું જ પાણી બચ્યું છે. તો 1 મિનિટ જેવું એને હું આ રીતે થવા દઈશ. 1 મિનિટ જેવું થશે એટલે આપણે આ મિશ્રણને હવે બંધ કરી દઈશું અને ઠંડુ થવા માટે આપણે એને સાઈડમાં મૂકીશું. તો એ ઠંડુ થાય ત્યાં સુધી આપણે બહારના લેયર માટેનો લોટ તૈયાર કરી લઈશું. તો બહારનું જે લેયર છે આપણે જે ખીચું બનાવીએ એ રીતે જ બનાવવાનું છે. તો એના માટે એક પેન લેશું, એમાં 2 કપ પાણી. તો અહીંયા ખાસ પાણીનું અને ચોખાના લોટનું માપ છે એ ધ્યાન રાખવાનું છે. તો 2 કપ પાણીમાં અડધી ટીસ્પૂનથી થોડું ઉપર મીઠું અને 1 ટીસ્પૂન ઘી ઉમેરીશું અને આપણે પાણી ઉકળે ત્યાં સુધી ઢાંકીને થવા દઈશું. તો લગભગ 3-1 મિનિટમાં આ રીતે એકદમ સારી રીતે પાણી ઉકળવા લાગશે. તો મેં હાઈ ફ્લેમ પર એને થવા દીધું છે અને આ રીતે એકવાર મિક્સ કરી દઈશું. અને પાછા આવા બબલ આવવા લાગે એટલે ગેસની ફ્લેમ સ્લો કરી 1 કપ મેં અહીંયા ચોખાનો લોટ લીધો છે. ખીચું માટે જે આપણે ચોખાનો લોટ વાપરીએ એ જ લીધો છે. તો આ રીતે થોડો ચોખાનો લોટ કરી મેં 1 કપ ચોખાનો લોટ ઉમેર્યો અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. આ રીતે થોડું મિક્સ થઈ જાય એટલે પાછો 1 કપ જેટલો ચોખાનો લોટ ઉમેરીશું. તો અહીંયા માપ એ છે કે 2 કપ પાણી લ્યો તો 2 કપ ચોખાનો લોટ. તો જો તમે પહેલી વાર ટ્રાય કરવાના હોય ને ઓછું બનાવવું હોય તો 1 કપ પાણી અને 1 કપ ચોખાનો લોટ પણ લઈ શકો છો. એ જ રીતે તમે વાટકીના માપથી પણ બનાવી શકો છો. સારી રીતે આ રીતે મિક્સ થઈ જાય એટલે આપણે એને ઢાંકી 5 મિનિટ જેવું રેસ્ટ થવા દઈશું. તો ગેસની આંચ બંધ કરી અને મિશ્રણને મેં નીચે ઉતારી લીધું છે. 5 મિનિટ જેવું તમે ઢાંકીને રહેવા દેશો એટલે બાઇન્ડિંગ સારું એવું ચોખાના લોટમાં આવી જશે. પણ આ મિશ્રણ એકદમ જ ગરમ છે. તો એક પ્લેટમાં મેં થોડું ઘી લગાવ્યું છે, એમાં અડધું મિશ્રણ આ રીતે ઉમેરી દઈશું. અને બહુ જ ગરમ છે, બીજું આપણે ઢાંકીને પાછું મૂકી દઈશું. અને એકદમ તમે જો અડી શકો તો હાથેથી, નહીંતર પછી સ્પેટ્યુલાથી આ રીતે તમારે થોડું પ્રેસ કરી મસળી અને લોટને સ્મૂથ કરવાનો છે. તો આ રીતે તો ઘી છે એ પ્લેટમાં ફેલાવી દેવાનું છે. મારાથી ફેલાવાયું નથી કારણ કે મેં એકદમ જલ્દીથી કાઢ્યું. તો મેં પ્લેટમાં ઘી નાખ્યું હતું પણ મેં ફેલાવ્યું નથી. તો એકદમ સ્મૂથ આ રીતે આપણે એને મસળી અને કરી લઈશું. તો આ રીતે એકદમ સ્મૂથ થઈ જાય એટલે આપણે હાથ પર થોડું ઘી લગાવી દઈશું
અને જો જરૂર લાગે તો તેલ પણ તમે વાપરી શકો છો, ઘી કે તેલ ગમે તે વાપરી શકો છો. એકદમ સ્મૂથ કરી મેં મસળી લીધું છે. હવે આ મિશ્રણ આવું સ્મૂથ થઈ જાય, બહુ એમાં ક્રેક્સ ન પડે ત્યાં સુધી એને મસળવાનું. તો લગભગ 3થી 4 મિનિટ તમારે આ રીતે સતત એને મસળતા રહેવાનું છે. અને હવે એમાંથી એક સરખા લુવા કરી લઈશું. જો તમારા પાસે ફૂડ પ્રોસેસર હોય તો જે આ લોટ આપણે ઢાંકીને રાખ્યો પછી ડાયરેક્ટ તમારે ફૂડ પ્રોસેસરમાં ઉમેરી અને એને સ્મૂથ કરી લેવાનો, તો 1 જ મિનિટમાં સ્મૂથ થઈ જશે. તો આ રીતે એક સરખા મેં 4થી 5 લુવા અત્યારે કરી લીધા છે. બીજા પણ હું કરી લઈશ, બીજા લોટને મસળીને અને ઢાંકીને જ આપણે લુવાને રાખીશું. હવે પાટલી લેશું, વેલણ લેશું, પાટલી પર તેલ લગાવીશું, વેલણ પર પણ તેલ લગાવીશું, ઘી પણ વાપરી શકો છો. એક લુવો મૂકીશું અને આપણે એને વણી લઈશું. તો જો બહુ ચીપકે તો તમે હાથ પર થોડું તેલ લગાવી તમે આંગળીઓથી ફેલાવીને પણ બનાવી શકો છો. તો આ રીતે તો મીડિયમ એવી પૂરી કિનારીઓ પણ એક સરખી રહે એવી વણી લઈશું. હવે જે સ્ટફિંગ છે એ પણ ઠંડુ થઈ ગયું છે. એમાંથી પણ તમારે એક સરખા 18 જેટલા ગોળા કરી લેવાના. તમે નાના મોટા કેટલા બનાવો એ પ્રમાણે તમારા મોદક બનશે. તો આ રીતે પૂરીમાં વચ્ચે આ રીતે સ્ટફિંગનો ગોળો મૂકીશું. પહેલી 2 આંગળીઓ અને અંગૂઠો આ રીતે પહેલી આંગળી છે આ રીતે વચ્ચે મૂકીશું અને બીજી આંગળી અને અંગૂઠાના મદદથી આ રીતે પ્રેસ કરીશું. તો આ રીતે તમે જોઈ શકો છો હું કેવી રીતે ફોલ્ડ કરી રહી છું. તો પહેલી આંગળી અંદર સાઈડ રાખવાની અને બીજી આંગળી અને અંગૂઠાથી ચપટી લેવાની. તો આ રીતે ડિઝાઇન બનશે અને આ રીતે મોદક તમે ફોલ્ડ કરી શકો છો. જો તમને લાગે કે હાથે ચીપકે છે તો તમારે થોડું ઘી કે તેલ હાથે લગાવી દેવાનું. અને હવે આ રીતે બીજા હાથની આંગળીઓ પર મોદક મૂકી દઈશું અને પાછી અંગૂઠો અને બીજી આંગળીથી આ રીતે એને ફેરવતા રહીને પેક કરીશું. તો આ રીતે એકસરખી ડિઝાઇન આવે એ રીતે તમારે એને પેક કરવાનું. તો આ રીતે સરખું ભેગું થઈ જાય એટલે ઉપરના ભાગથી તમારે આંગળીઓના મદદથી એને પેક કરી દેવાનું. તો આ રીતે તમે જોઈ શકો છો. હાથેથી જો તમારે ફોલ્ડ કરવું હોય તો આ મેથડ છે અને બીજી મેથડ તો આ રીતે મોલ્ડ તમને ઇઝીલી મળી જાય. જો આનો હોય તો ઘૂઘરાનું મોલ્ડ પણ વાપરી શકો છો. તો આ રીતે મોલ્ડને ઘી કે તેલવાળું કરી લઈશું. આ રીતે લોટનો એક લુવો છે એ આ રીતે આપણે આ રીતે મોદકના મોલ્ડમાં ઉમેરી અને થોડું પ્રેસ કરી ફેલાવી દઈશું. તો વચ્ચે આ રીતે જગ્યા કરશું. એ જગ્યામાં આપણે સ્ટફિંગનો ગોળો એક મૂકી દઈશું અને આ રીતે બીજો લોટ થોડો લઈ અને આ રીતે પ્રેસ કરી અને આ રીતે એને નીચેથી કવર કરી દઈશું. તો થોડું પ્રેસ કરવાનું અને આ રીતે તમારે એને સ્ટિક કરી દેવાનું. અને આ રીતે આપણે હવે મોલ્ડ ખોલીશું એટલે એકદમ પરફેક્ટ એવો મોદક તમારો તૈયાર છે. તો આ બીજી રીત છે. પહેલી રીત તમે હાથેથી ફોલ્ડ કરીને પણ બનાવી શકો છો. તો આ રીતે હું બધા મોદક તૈયાર કરી લઈશ. તો એકદમ ઇઝી છે. હર ટાઈમે તમારે એને ગ્રીસ કરવાની જરૂર નથી, પણ 4-5 મોદક બનાવી અને એકવાર તમારે એને ગ્રીસ કરી લેવાનું. તો આ રીતે મોદકને હવે બાફીશું. તો બાફવા માટે મેં સ્ટીમરમાં પાણી ગરમ કરવા મૂકી દીધું છે. ઢોકળિયામાં આ રીતે જાળીવાળી પ્લેટ લેશું, એમાં કેળાનું પાન મૂકીશું, એને ઘીવાળું થોડું ગ્રીસ કરી દઈશું અને જેટલા મોદક આવે પ્લેટમાં તો એટલા મૂકી દઈશું. તો બધા મોદક એક વારમાં નહીં આવે, અડધા એમ કરી તમારે 2 વાર એને સ્ટીમ કરવા પડશે. તો આ રીતે પાણી ઉકળવા લાગ્યું છે. આ મોદક મૂકેલી પ્લેટ મૂકી દઈશું. ઢાંકી હાઈ ફ્લેમ પર 12 મિનિટ માટે મોદકને બાફીશું. 12 મિનિટ પછી મોદક થોડા ફૂલી પણ જશે અને એકદમ સારી રીતે અંદર સુધી થઈ જશે. થોડો મીઠાનો ટેસ્ટ ચોખાના લોટમાં ઉમેર્યો છે અને થોડો ગળપણ, બહુ સારો એવો ટેસ્ટ આવશે. મોઢામાં મૂકતા જ આ મોદક પીગળી જાય એવા ટેસ્ટી તમને ખાવામાં લાગશે. અને જો તમે ચૂરમાના લાડવા ખાઈને કંટાળ્યા હોય તો આ એકદમ હેલ્ધી, માત્ર 2 ટીસ્પૂન કે 3 ટીસ્પૂન ઘી તમને જરૂર પડશે, એનાથી વધારે જરૂર પણ નહીં પડે. ગરમ ગરમ મોદકને સર્વિંગ પ્લેટમાં કાઢી ઉપરથી ઘી આ રીતે થોડા ટીપા નાખીશું. કેસરના તાતણાથી ગાર્નિશ કરીશું. તો મેં કેસરને દૂધમાં પલાળી અને પછી આ રીતે ગાર્નિશ કરીશું. પિસ્તાથી ગાર્નિશ કરીશું અને આ રીતે કટ કરી ગરમ ગરમ મોદકને સર્વ કરો. તો આ મોદકને તમે અગાઉથી બનાવી અને રેફ્રિજરેટરમાં રાખી શકો છો. સ્ટીમ કરીને જ રાખવાના. પછી જ્યારે સર્વ કરો ત્યારે પાછા તમારે એને સ્ટીમરમાં મૂકી અને 5-1 મિનિટ જેવા ગરમ કરશો એટલે એકદમ ગરમ ગરમ મોદક તૈયાર થઈ જશે. તો તમને આ રેસીપી કેવી લાગી મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. અને જો રેસીપી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી જ નવી રેસીપીઓ માટે તમે બેલ આઇકન બટનને પ્રેસ કરજો. થેન્ક યુ ફોર વોચિંગ.